હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં ને? હું છું ચિત્તલ પટેલ, તમારી આજની હોસ્ટ. તમારું સ્વાગત છે આ વીકલી પોડકાસ્ટ જેનું નામ છે અરણ્યનો સાથ, વિચ ઇઝ ઇનિશિયેટેડ બાય નેચરલિસ્ટ ફાઉન્ડેશન. મિત્રો, જેમ આપણે સૌએ આગળના પોડકાસ્ટમાં યાયાવર એટલે કે માઇગ્રેટરી બર્ડ્સના માઇગ્રેશન વિશેની વાત કરી, જે ખૂબ જ રસપ્રદ અને માહિતગાર હતી, એ જ રીતે આપણા આજના પોડકાસ્ટમાં પ્રવાસી પક્ષીઓ કઈ રીતે તેનો માઇગ્રેશન રૂટ ફોલો કરીને આવે છે તે વિશે જણાવીશું. આપણે સૌ નાની મોટી મુસાફરી તો કરતા જ હોઈએ છીએ, નહીં? મુસાફરી પાછળનો આપણો ભાવાર્થ કોઈ ગંતવ્ય સ્થાને એટલે કે કોઈ ડેસ્ટિનેશન પર પહોંચવાનો હોય છે. તો એ ગંતવ્ય સ્થાને પહોંચવા માટે આપણો રસ્તો અને ધ્યેય નક્કી જ હોય છે. એ જ રીતે આપણે મુસાફરી કરીએ. જો ઉદાહરણ આપું તો અમદાવાદથી તમને જો વડોદરા જવું હોય તો 2-3 રસ્તાના તમારી પાસે વિકલ્પ છે. પહેલો છે ખેડા હાઈવે લઈ લો, બીજો છે એક્સપ્રેસ હાઈવે લઈ લો, અને ત્રીજો છે કે તમે અંદર અંદરના નાના ગામડાઓમાંથી ફરી ફરીને આવો. હવે મારે મારી જરૂરિયાત અને ક્ષમતા પ્રમાણે નક્કી કરવાનું રહેશે કે મારે કયો રસ્તો ચૂઝ કરવો છે. મારે જો ઝડપથી પહોંચવું હોય તો હું એક્સપ્રેસ હાઈવે પસંદ કરીશ. હું જો એક્સપ્રેસ હાઈવેથી દૂર હઈશ અને જો મારી પાસે સમય પણ હશે તો હું ખેડા હાઈવે પસંદ કરીશ. જો મારી પાસે સમય પણ હશે અને જો મને ફરતા ફરતા આવવું હશે તો હું અંદર અંદરના ગામડાઓથી આવવાનું પસંદ કરીશ. તો પક્ષીઓનું પણ કંઈ આવું જ હોય છે. આગળના પોડકાસ્ટમાં આપણે જાણ્યું કે પક્ષીઓ વિદેશથી ઉડીને ભારતમાં શિયાળાનો સમય વિતાવવા માટે આવે છે. સાયન્ટિસ્ટ અને રિસર્ચર્સ આ યાયાવર પક્ષીઓ પર પણ ઘણો અભ્યાસ કરી રહ્યા છે. આ યાયાવર પક્ષીઓ પરથી ક્લાઇમેટ ચેન્જનું આપણે અનુમાન લગાવી શકાય છે. તે સિવાય બીજા ઘણા અનુમાનો પણ આપણે લગાવી શકીએ છીએ. બર્ડ રિસર્ચર્સ એ ઘણી મહેનત કરી આ માઇગ્રેટરી બર્ડ્સના પ્રવાસ રૂટ એટલે કે તે જે પ્રોપર રસ્તો ફોલો કરે છે તે વિશે માહિતી એકત્રિત કરવાની. પક્ષીઓના માઇગ્રેશનના વિવિધ પ્રકારો હોય છે, જેવા કે લોંગ ડિસ્ટન્સ માઇગ્રેશન, ઇરેગ્યુલર માઇગ્રેશન, શોર્ટ ડિસ્ટન્સ માઇગ્રેશન, લૂપ માઇગ્રેશન, લીપ ફ્રોગ માઇગ્રેશન, લોન્જિટ્યુડિનલ, લેટિટ્યુડિનલ માઇગ્રેશન, એક્સેટ્રા એક્સેટ્રા. હવે આ જે જુદા જુદા પ્રકારો છે તે વિશે હું તમને સંક્ષિપ્તમાં માહિતી આપી દઈશ. પહેલું છે લોંગ ડિસ્ટન્સ માઇગ્રેશન, એટલે કે માઇગ્રેશન જે 2-થી વધુ દેશો અથવા તો ખંડો વચ્ચે થાય છે. ફોર એક્ઝામ્પલ, આર્કિટેક્ટોન જે જુદા જુદા દેશમાંથી અથવા તો ખંડોમાંથી ટ્રાવેલ કરીને આપણા ભારત દેશમાં આવે છે. બીજું છે શોર્ટ ડિસ્ટન્સ માઇગ્રેશન, જેને આપણે લોકલ માઇગ્રેશન પણ કહેતા હોઈએ છીએ. મતલબ કે ભારતમાં ને ભારતમાં જ અથવા તો થોડા કિલોમીટરમાં જ આ પક્ષીઓનું માઇગ્રેશન જોવા મળે છે. ફોર એક્ઝામ્પલ, બ્લેક રેડ સ્ટાર્ટ જે આવે છે હિમાલયથી ગુજરાત તરફ. તે સિવાય બીજું એક્ઝામ્પલ છે બ્લુ રોક પિજન, જે આપણા દેશમાં ને દેશમાં જ અંદરોઅંદર ટ્રાવેલ કરે છે અને શોર્ટ ડિસ્ટન્સ ટ્રાવેલ હોય છે આમનું. ત્રીજું છે ઇરેગ્યુલર માઇગ્રેશન, એટલે કે જે ખોરાક માટે રખડતા પક્ષીઓ હોય છે તે. ફોર એક્ઝામ્પલ, બ્લેક શોલ્ડર્ડ કાઇટ જે પોતાના ફૂડ માટે ઇરેગ્યુલર માઇગ્રેશન કરે છે. ત્યારબાદ ચોથું માઇગ્રેશનનો ટાઈપ એ છે કે લૂપ માઇગ્રેશન, એટલે કે કોઈ સુનિશ્ચિત ક્ષેત્ર પૂરતું જ આ પક્ષી ફરતું રહે. હવે આનું એક એક્ઝામ્પલ આપું તો એ છે રૂફસ હમિંગ બર્ડનું, જે નાના જ ક્ષેત્રમાં પોતાનું માઇગ્રેશન કરે છે. ત્યારબાદ પાંચમું માઇગ્રેશનનો ટાઈપ છે લીપ ફ્રોગ માઇગ્રેશન, એટલે કે પક્ષીઓ નાના નાના ટોળામાં વહેંચાઈને એક જ ક્ષેત્રના અલગ અલગ વિસ્તારમાં જાય તેને કહેવાય છે લીપ ફ્રોગ માઇગ્રેશન. હવે લીપ ફ્રોગ માઇગ્રેશનનું એક્ઝામ્પલ છે ફોક્સ સ્પેરો. ત્યારબાદ વાત કરીએ છઠ્ઠા માઇગ્રેશનના ટાઈપની, તો એ છે લોન્જિટ્યુડિનલ માઇગ્રેશન, એટલે કે રેખાંશિક અથવા તો લોન્જિટ્યુડમાં જે માઇગ્રેશન કરે તે પક્ષી. લોન્જિટ્યુડિનલ માઇગ્રેશનનું એક્ઝામ્પલ છે ગ્રેટર ફ્લેમિંગોસ, જે સાઉદી અરેબિયાથી ગુજરાત તથા મહારાષ્ટ્ર તરફ ટ્રાવેલ કરે છે. હવે વાત કરીએ લેટિટ્યુડિનલ માઇગ્રેશન, એટલે કે અક્ષાંશમાં જે લેટિટ્યુડિનલ કહેવાય અથવા તો જે ઉત્તર તરફથી દક્ષિણ તરફ માઇગ્રેટ કરીને આવે તે, જેને કહીએ છીએ લેટિટ્યુડિનલ માઇગ્રેશન. આનું એક્ઝામ્પલ છે ફાલ્કન. તો આ હતા માઇગ્રેશનના જુદા જુદા ટાઈપ્સ. પક્ષીઓ તેમનામાં રહેલી મેગ્નેટિક સેન્સિંગ, સ્ટાર ઓરિએન્ટેશન અને કીન આઈસાઇટથી તેમની દિશા સુનિશ્ચિત કરે છે. માઇગ્રેશન માટે પક્ષીઓની પ્રજાતિ પ્રમાણે તેમની સ્પીડ અને એલ્ટિટ્યૂડ નક્કી કરવામાં આવે છે અને તેમની જરૂરિયાત પ્રમાણે સ્પીડ અને એલ્ટિટ્યૂડ વધારે કે ઓછું
તે તેઓ નક્કી કરે છે અને પક્ષીઓની પ્રજાતિ દિવસે અને રાત્રે ટોળામાં અથવા તો તેઓ એકલા માઇગ્રેશન નક્કી કરે છે. આગળ જેમ મેં વાત કરી તેમ માણસોના સ્થળાંતર કે મુસાફરી કરવા માટે જે ફટાફટ આપણને જે રસ્તો પહોંચાડી દે તે રસ્તો ફિક્સ હોય છે, જેને આપણે હાઈવે તરીકે ઓળખીએ છીએ. અને એ જ રીતે પક્ષીઓના સ્થળાંતર માટે રસ્તા જે નક્કી કરેલા હોય છે, જે પક્ષીઓ પોતે નક્કી કરીને રાખે છે, તેને આપણે ફ્લાયવેઝ તરીકે ઓળખીએ છીએ. જેટલા પણ સાયન્ટિસ્ટ અને બર્ડ રિસર્ચર્સ છે તેમણે અભ્યાસ કરીને આખી દુનિયાના 9 ફ્લાયવેઝ નક્કી કર્યા છે. મોટાભાગના પક્ષીઓ આ જ ફ્લાયવેઝમાં સ્થળાંતર કરે છે. હવે આપણે ભારતની વાત કરીએ તો આપણા ભારતમાંથી મુખ્યત્વે 2 ફ્લાયવે પસાર થાય છે, જેમાંનું એક છે સેન્ટ્રલ એશિયન ફ્લાયવે અને તેને આપણે શોર્ટમાં કહીએ છીએ CAF. અને આ CAF નામનો જે ફ્લાયવે છે તે લગભગ 29 જેટલા દેશોમાંથી પસાર થાય છે. હવે આ CAF એટલે કે CAF એ સાઇબેરિયાથી લઈને માલદીવ સુધી ફેલાયેલો છે અને 182 જાતના પક્ષીઓ આ CAFમાં ટ્રાવેલ કરે છે અને તે આ પર્ટિક્યુલર જે રૂટ છે તેનો ઉપયોગ કરે છે, જેમાંથી 29 જાતિના પક્ષીઓ IUCNના લિસ્ટ પ્રમાણે વિશ્વમાં થ્રેટન્ડ અથવા તો નિયરલી જે થ્રેટન્ડ સ્પીશીઝની યાદી છે તેમાં આવેલ છે. હવે આ CAF સિવાય ભારતના પૂર્વી રાજ્યોમાંથી ઇસ્ટ એશિયા અથવા તો ઓસ્ટ્રેલિયન ફ્લાયવે પસાર થાય છે, જે 37 જેટલા દેશોમાંથી પસાર થાય છે. અને આ ફ્લાયવે આર્કટિકથી લઈને ઇસ્ટ અને સાઉથ ઇસ્ટ એશિયાથી ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ સુધી પ્રસરેલો છે, ત્યાં સુધી તે ફેલાયેલો છે. આ રૂટ પરથી 492 જાતના પક્ષીઓ આ ફ્લાયવેનો ઉપયોગ કરે છે, જેમાંથી 7 ક્રિટિકલી એન્ડેન્જર્ડ અને 10 એન્ડેન્જર્ડની યાદીમાં છે. આ બે સિવાય બીજો એક ફ્લાયવે છે જે છે ઇસ્ટ એશિયા અથવા તો ઇસ્ટ આફ્રિકા ફ્લાયવે તરીકે ઓળખાય છે. આ ભારતની બાજુમાંથી પસાર થાય છે અને અમુક વખતે કોઈ પક્ષીઓ ભારતમાં પણ આવી જાય છે. આ ફ્લાયવે 64 જેટલા દેશોમાંથી પસાર થાય છે, જેમાં 331 જાતિના પક્ષીઓ આ ફ્લાયવેનો ઉપયોગ કરે છે સ્થળાંતર કરવા માટે, જેમાંથી 4 ક્રિટિકલી એન્ડેન્જર્ડ અને 6 એન્ડેન્જર્ડ. હવે ખાસ એક વાત પર ધ્યાન આપવાનું એ રહ્યું કે પક્ષીઓ સ્થળાંતર કરે છે ત્યારે ઘણી તકલીફોનો સામનો કરવો પડે છે. મોટાભાગના સ્થળાંતર કરનારા પક્ષીઓ માંસાહારી, શાકાહારી અથવા તો ઓમ્નિવોરસ હોય છે. હવે જ્યારે આ પક્ષીઓ આગળના વર્ષે આવેલ સ્થળ પર ફરીથી આવે છે ત્યારે ત્યાંના જળસ્ત્રોત અથવા તો આજુબાજુના પાણીકાંઠાની જગ્યાઓ મૂળ અવસ્થામાં નથી હોતી અને ઘણીવાર અન્ય જગ્યાઓ પર આ પક્ષીઓના મૃત્યુ પણ થયા છે. બીજું કે બહારથી આવનારા પક્ષીઓને જ્યારે સ્થાનિક લોકો કંઈ પણ અયોગ્ય ખોરાક ખવડાવે છે ત્યારે આ જે ખોરાક છે તે પક્ષીઓ દ્વારા પાચન નથી થતું. તે સિવાય પક્ષીઓની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં હોવાથી તેનો શિકાર પણ કરવામાં આવે છે. આપણા દ્વારા આવા જળાશયોની જાળવણી તથા વન વિભાગની શિકાર વિશે જાણ કરી આ પક્ષીઓના સંરક્ષણની ભાગીદારી નોંધાવી શકીએ છીએ. તો આ હતી માઇગ્રેટરી બર્ડ્સના રૂટ વિશેની વાત, કે તેઓ કઈ રીતે જુદા જુદા ફ્લાયવેઝને ફોલો કરીને કઈ રીતે જુદા જુદા માઇગ્રેશનના ટાઈપ્સ છે અને કયા કયા પક્ષીઓ છે જે આ માઇગ્રેશનને ફોલો કરે છે અને આપણા ભારત દેશમાં આવે છે. તે સિવાય ગુજરાતના એક જાણીતા લેખક શ્રી IK વીજળીવાળાએ સાઇબેરિયન ક્રેનના માઇગ્રેશન પર એક નાની એવી પુસ્તક લખી છે જેનું નામ છે અજોડ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. તો આવતા પોડકાસ્ટમાં આપણે જાણીશું કે પક્ષી વૈજ્ઞાનિકો આ માઇગ્રેટરી પક્ષીઓના અભ્યાસ કઈ રીતે કરે છે અને કઈ રીતે તેમણે આટલી બધી જે ડેટા છે, આટલી બધી જે માહિતી છે તે કઈ રીતે ભેગી કરી. આજના પોડકાસ્ટની માહિતીમાં સહાય બદલ હું BNHSના ડૉક્ટર દિશાંત પારસારિયા અને ડૉક્ટર ભાવિક પટેલનો હું આભાર માનું છું. તો આ સાથે જ આજનો એપિસોડ અહીં અંત કરીશું. આઈ હોપ તમને આ એપિસોડ ગમ્યો હશે. જો તમને આ ગમ્યો હોય તો આ પોડકાસ્ટને મેક્સિમમ લોકો સુધી પહોંચાડજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.